Namaskar Mitro. In previous lecture we discuss about Fourier series. બરાબર, આપણે ફુરિયર સિરીઝનો યુનિટ નંબર 1 નો એક ટોપિક જે છે ફુરિયર સિરીઝ એ પૂરો કર્યો છે. આજે આપણે નવો એક ટોપિક ભણવાનો છે જેનું નામ છે ડિરાક ડેલ્ટા ફંક્શન. બરાબર છે, એટલે કે ડિરાક ડેલ્ટા ફંક્શન વિશે આપણે કંઈક ભણશું. એની પ્રોપર્ટી છે, એની ડેફિનેશન છે, એવું બધું છે. આ યુનિટ નંબર 1 જે છે ફુરિયર સિરીઝ એનો એક બીજો ભાગ છે, ચેપ્ટરનો બીજો ભાગ છે. પહેલો ભાગ હતો ફુરિયર સિરીઝ, એ આપણે પૂરો કર્યો. એમાંથી બીજો ભાગ જે છે એ બીજો ભાગ આપણો ડિરાક ડેલ્ટા ફંક્શનનો છે. બરોબર છે, તો આજે આપણે એના વિશે આપણે કંઈક માહિતી મેળવશું, એના વિશે આપણે ભણશું. તો ચાલુ કરીએ. ડેફિનેશન ઓફ ડિરાક ડેલ્ટા ફંક્શન, એટલે કે ડિરાક ડેલ્ટા ફંક્શન આપણને શું કહેવા માંગે છે. ડિરાક ડેલ્ટા ફંક્શન એક પ્રકારનું ફંક્શન છે. બરાબર છે, તો ચાલો એની ડેફિનેશન ભણીએ. ધ ડિરાક ડેલ્ટા ફંક્શન ઇઝ ડિફાઇન્ડ બાય ધ ફોલોઈંગ ઇક્વેશન. એને આવી રીતે એક્સપ્રેસ કરી શકાય. ડેલ્ટા એક્સ માઇનસ એ ઇઝ ઇક્વલ્સ ટુ 0 ફોર એક્સ ઇઝ નોટ ઇક્વલ્સ ટુ એ. કે એક્સ અને એ બે સરખા ન હોય તો એના માટે ડેલ્ટા એક્સ માઇનસ એ જેને ડિરાક ડેલ્ટા ફંક્શન કહેવાય એનો આન્સર આવે 0. બીજું ઇઝ ઇક્વલ્સ ટુ ઇન્ફાઇનાઇટ ફોર એક્સ બરાબર એ. બરાબર, એક્સની કિંમત અને એની કિંમત સરખી હોય તો એનો જવાબ આવે ઇન્ફાઇનાઇટ. બરાબર, એન્ડ which also constraint to the satisfied the independent constraint. રિસ્ટ્રિક્ટ કરવું, કન્સ્ટ્રેન એટલે કાંઈક શરતો લાગુ પાડવી, કન્સ્ટ્રન કરવું. બરાબર, એ આપણે કન્સ્ટ્રેન શબ્દ જે છે આપણે આગળના ચેપ્ટરની અંદર, યુનિટની અંદર આવશે ત્યારે આપણે વધુ સમજશું. એની આઈડેન્ટિટી આપેલી છે. ઇન્ટિગ્રેશન એ માઇનસ આલ્ફા ટુ એ પ્લસ બીટા ડેલ્ટા એક્સ માઇનસ એ ડીએક્સ બરાબર 1. 1 જે છે એને શું કહેવાય? યુનિટી કહેવાય. ઇક્વેશન નંબર 1 નામ આપેલું છે. વેર આલ્ફા બીટા ઇઝ ગ્રેટર ધેન 0. બરાબર, એટલે આલ્ફા અને બીટાની કિંમત કેવી હોવી જોઈએ? 0 હોવી જોઈએ. એનો મતલબ શું થાય? ઇટ મીન્સ ધ ડેલ્ટા ફંક્શન હેઝ એન ઇન્ફાઇનાઇટ વેલ્યુ એટ એક્સ બરાબર એ. એનો અર્થ એવો કે એક્સ બરાબર એ હોય ત્યારે એની ડેલ્ટા ફંક્શનની કેટલી વેલ્યુ મળે? ઇન્ફાઇનાઇટ વેલ્યુ મળે. જો અહીંયા ઓલરેડી છે જે એક્સ બરાબર એ છે તો એની કિંમત કેટલી છે? ઇન્ફાઇનાઇટ છે. બરાબર, એન્ડ સચ ધેટ ધ એરિયા અંડર ધ કર્વ ઇઝ યુનિટી. અને જે એરિયા અંડર ધ કર્વ એટલે કે કોઈ પણ પ્રકારનો વક્ર આપણી પાસે હોય તો એ આલેખ પેપર ઉપર, ગ્રાફ પેપર ઉપર કેટલો એરિયા કવર કરે છે એ કેલ્ક્યુલેટ કરવો તો હંમેશા એ યુનિટીની અંદર હોય. એટલા માટે આન્સર આવે છે 1. બરાબર, એને યુનિટી કહેવાય. બરાબર, આ બેઝિક ઇન્ફોર્મેશન ડિરાક ડેલ્ટા ફંક્શનની હતી, ડેફિનેશન, અને એ છે 1-2 માર્કમાં પૂછાય તો આટલી વસ્તુ લખવાની થાય. નાઉ વી ડિસ્કસ નેક્સ્ટ ટોપિક, રિપ્રેઝન્ટેશન ઓફ ધ ડિરાક ડેલ્ટા ફંક્શન. ડિરાક ડેલ્ટા ફંક્શનનું રિપ્રેઝન્ટેશન કેવી રીતે થાય એની વાત છે. બરાબર, ડિરાક ડેલ્ટા ફંક્શન હેઝ મેની રિપ્રેઝન્ટેશન. ડિરાક ડેલ્ટા ફંક્શનને ઘણા રિપ્રેઝન્ટેશન છે. વી વિલ કન્સિડર એ ફ્યુ ઓફ ધ સિમ્પલ વન. આપણે એમાંથી થોડા ઘણા ભણવાના છે જે આપણા સિલેબસમાં છે, એની ઓલરેડી ડિસ્કસ કરશું. બરાબર, ફર્સ્ટ ધ સિમ્પલેસ્ટ રિપ્રેઝન્ટેશન ઇઝ ધ ફંક્શન r epsilon x defined as r epsilon x is equals to 1/2 epsilon for minus epsilon less than x minus a less than epsilon. એટલે કે આ ફંક્શન જે છે એનો આન્સર આટલો આવે જ્યારે આ રિજિયનમાં હોય ત્યારે, અને બીજું એનો આન્સર 0 આવે જ્યારે ફોર મોડ ઓફ x માઇનસ a ગ્રેટર ધેન એપ્સાઇલોન. બરોબર છે. નાઉ the graph of epsilon r epsilon versus x. જો નીચે ગ્રાફ આપેલો છે અહીંયા ગણે r epsilon x છે અને અહીંયા ગણે x છે, એના વિરુદ્ધનો ગ્રાફ છે. ફોર વેરિયસ વેલ્યુ ઓફ એપ્સાઇલોન, એટલે એપ્સાઇલોનની અલગ અલગ વેલ્યુ માટે ઇટ્સ શોન ઇન ફિગર. જો રેક્ટેન્ગ્યુલર કંઈક તમને મળે છે
એપ્સિલોન ઇઝ ઇક્વલ્સ ટુ 0.5 તો આ ફર્સ્ટ ગ્રાફ, એપ્સિલોન ઇઝ ઇક્વલ્સ ટુ 0.15 તો આ સેકન્ડ છે, એપ્સિલોન ઇઝ ઇક્વલ્સ ટુ 0.05 તો આ થર્ડ ગ્રાફ મળે છે. બરાબર. હવે એપ્સિલોનની વેલ્યુ જો 0.5, 0.15, 0.05 એપ્સિલોનની કિંમત ડિક્રીઝ થાય છે. તો જે ગ્રાફનો નેચર જે છે એ નેચરની અંદર એની શાર્પનેસ જે છે એ પણ ઇન્ક્રીઝ થાય છે. જો શાર્પનેસ, ઊંચાઈ, હાઇટ એની વધતી જાય છે. બરાબર છે. એની સાથે કંઈક રિલેશન છે. ઇન્ટિગ્રેશન માઇનસ ઇન્ફાઇનાઇટ ટુ ઇન્ફાઇનાઇટ આર એપ્સિલોન એક્સ ડીએક્સ ઇઝ ઇક્વલ્સ ટુ 1/2 એપ્સિલોન ઇન્ટિગ્રેશન એ માઇનસ એપ્સિલોન ટુ એ પ્લસ એપ્સિલોન ડીએક્સ. હવે ડીએક્સ નું ઇન્ટિગ્રેશન શું થાય? એક્સ 1/2 એપ્સિલોન સેમ ઇટ ઇઝ, ઉપરની અને નીચેની લિમિટ મૂકો. 1/2 એપ્સિલોન ઉપરની લિમિટ એ પ્લસ એપ્સિલોન માઇનસ નીચેની લિમિટ માઇનસ એ, આ માઇનસ છે આગળ માઇનસ હોય, માઇનસ માઇનસ પ્લસ એપ્સિલોન, માઇનસ એ પ્લસ એ કેન્સલ આઉટ, એપ્સિલોન પ્લસ એપ્સિલોન 2 એપ્સિલોન, 2 એપ્સિલોન ને 2 એપ્સિલોન કેન્સલ આઉટ, આન્સર આવે 1. બરાબર. એટલે એમાં જે એરિયા કવર થાય, જો માનો કે આ કર્વ જે છે એનો એરિયા કવર એટલે આટલો એરિયા જે છે, બરાબર છે, એ કર્વ માટે એને એરિયા કવર કર્યો એમ કહેવાય. બરાબર છે, સમજાણું? એટલે એ હંમેશા શેમાં હોય? યુનિટીની અંદર હોય. બરાબર. If epsilon tends to 0, the function r epsilon x becomes more and more sharp. જો એપ્સિલોન જેમ 0 ની નજીક જાય, કિંમત 0 ની નજીક થાય, બરાબર, તો શું થાય છે? r ઓફ એપ્સિલોન ફંક્શન જે છે એ વેરી શાર્પ થતું જાય છે. એટલે એને રિપ્રેઝન્ટ કરે, આપણે ગ્રાફથી રિપ્રેઝન્ટ કર્યું છે. બટ ધ એરિયા અંડર ધ કર્વ રિમેન્સ યુનિટી. પણ જે કર્વ અંદર એરિયા જે કવર કરે છે એ હંમેશા એક સરખો જ હોય છે. ભલે કર્વ બદલાય પણ એ હંમેશા યુનિટીની અંદર જ હોય છે. When epsilon tends to 0, the function r epsilon has all the properties of the DIRAC delta function and we write. એપ્સિલોન જ્યારે 0 ની નજીક પહોંચે અથવા તો હોય ત્યારે r એપ્સિલોન જે આપણે ફંક્શન લીધેલું છે એની બધી પ્રોપર્ટી કેના જેવી થાય? ડીરાક ડેલ્ટા ફંક્શન જેવી થાય. Therefore delta x minus a tends to limit epsilon tends to 0 r epsilon x. Now જો અહીંયા આપણી પાસે આ ફંક્શન હતું જ, બરાબર, એ જ લખેલું છે. Now integration minus infinite to plus infinite f of x r epsilon x dx is equals to 1/2 epsilon integration a minus epsilon to a plus epsilon f of x dx. Assume the function f of x is continuous at x બરાબર a. x બરાબર a પાસે f of x ફંક્શન કેવું છે? કન્ટિન્યુઅસ છે. When epsilon tends to 0 in interval minus epsilon less than x minus a less than epsilon, f of x may be assumed to be constant f of a. એટલે આ રિજિયનની અંદર જે છે એ ફંક્શન કેવું રહે છે? કોન્સ્ટન્ટ f of a જ રહે. એન્ડ ટેકન આઉટ ઓફ ધ ઇન્ટિગ્રલ. અને જો કોન્સ્ટન્ટ રહેતું હોય તો એને શું કરવાનું? ઇન્ટિગ્રલની બહાર લઈ લેવાનું. બરોબર છે. તો લિમિટ એપ્સિલોન ટેન્સ ટુ 0 ઇન્ટિગ્રેશન માઇનસ ઇન્ફાઇનાઇટ ટુ પ્લસ ઇન્ફાઇનાઇટ f of x r એપ્સિલોન x dx ઇઝ ઇક્વલ્સ ટુ લિમિટની લિમિટ. આ રિજિયન તમને કીધો છે, બરાબર, એમાં 1/2 એપ્સિલોન. આનો આન્સર શું આવી જાય? f of a કંઈક કોન્સ્ટન્ટ ઇન્ટિગ્રેશન a માઇનસ એપ્સિલોન ટુ a પ્લસ એપ્સિલોન x. અહીંયા પાછું x આવશે, બરાબર, 2 એપ્સિલોન કેન્સલ થશે એટલે શું આવશે? આન્સર f of એ આન્સર આપણને મળશે. બરાબર છે. Now second one representation. The another representation of Dirac delta function is through the following integral. એટલે ઇન્ટિગ્રલની ટર્મની અંદર કાંઈક છે. ડેલ્ટા x માઇનસ a બરાબર 1/2 પાઈ લિમિટ g tends to infinite integration minus g to plus g e raised to plus or minus I k x minus a dk. આનું ઇન્ટિગ્રેશન કરવું શું થાય? જો અહીંયા ડીકે છે તો કેની સાપેક્ષે?
આમાં કે છે એ બરાબર કરો. Therefore delta x minus a is equals to 1/2 pi limit g tends to infinite e raised to x નું e raised to x એટલે e raised to plus or minus I k x minus a e raised to x ઉપર જે છે એનું પાછું વિકલન એ આવશે નીચે એટલે પ્લસ ઓર માઇનસ કે નું 1 થઈ જાય I ના I એમ નો x માઇનસ એ લિમિટ મૂકી માઇનસ g ટુ પ્લસ g લિમિટ મૂકો ઉપરની પ્લસ g અને નીચેની માઇનસ g તો શું થાય 1/2 પાઈ લિમિટ g ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ e રેસ ટુ k ની જગ્યાએ લિમિટ મૂકવાની પ્લસ ઓર માઇનસ ig x માઇનસ એ માઇનસ e રેસ ટુ માઇનસ ઓર પ્લસ કારણ કે અહીંયા તમે પ્લસ લ્યો એટલે અહીંયા માઇનસ થઈ જાય ને અહીંયા કારણ માઇનસ g મૂકવાનું ig x માઇનસ એ અપોન પ્લસ ઓર માઇનસ I x માઇનસ આવું હોય તો g ની લાર્જ વેલ્યુ માટે કેવો હોવો જોઈએ g લાર્જ હોવો જોઈએ તો આવું ઇક્વેશન લખાય લિમિટ g ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ sin g x માઇનસ એ અપોન પાઈ x માઇનસ ગ્રાફ આપેલો છે જો g માટેનો હવે g ની વેલ્યુ 20 છે એનો ગ્રાફ આ મળે છે અને g ની વેલ્યુ 5 છે એનો ગ્રાફ આવો કંઈક મળે છે બરાબર શું કહે છે ફોર ધ લાર્જ વેલ્યુ ઓફ g ની મોટી વેલ્યુ માટે ફંક્શન ઇઝ શાર્પલી પિક અરાઉન્ડ x બરાબર a x બરાબર a પાસે આ શું છે x બરાબર a અહીંયા કણે a તો એ તમને શાર્પલી પીક મળે છે જો g ની મોટી વેલ્યુ મળે x બરાબર a હોય ત્યારે તમને શાર્પ પીક મળે છે એન્ડ હેઝ યુનિટ એરિયા અંડર ધ કર્વ અને એની અંદર જે એરિયા કવર થાય કેવો હશે યુનિટીની અંદર હશે ધ g ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ ઇઝ ઓલ ધ પ્રોપર્ટીઝ ઓફ ધ ડેલ્ટા ફંક્શન ક્યાં g ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ થાય ત્યારે તેની બધી પ્રોપર્ટી ડિરાક ડેલ્ટા ફંક્શન જેવી મળે બરાબર છે નાઉ થર્ડ ગાઉસિયન ફંક્શન થર્ડ રિપ્રેઝન્ટેશન ગાઉસિયન ફંક્શન છે તો ગાઉસિયન રિપ્રેઝન્ટેશન આપેલું છે આમાં યાદ રાખવો પડશે ઇક્વેશન ઓફ ધ ડેલ્ટા ફંક્શન ઇઝ શોન ઇન બિલો ફિગર જો ગાઉસિયન રિપ્રેઝન્ટેશન g સિગ્મા x વર્સિસ x નો ગ્રાફ આપેલો છે જો સિગ્માની કિંમત 0.1 0.2 ને 0.4 બરાબર એનો અર્થ એવો કે સિગ્માની કિંમત ઇન્ક્રીઝ થાય એની પીક જે છે એ ડિક્રીઝ થાય છે જો આની આટલે છે બરાબર છે બીજું તમે લ્યો તો એની પીક તમને કંઈક અલગ મળે છે આટલી મળે છે બરાબર આની કંઈક આટલી મળે છે બરાબર ત્રણ અલગ અલગ સિગ્માની વેલ્યુ છે એટલા માટે 0.4 0.2 અને 0.1 તો આવું કંઈક ફંક્શન હોય તો એને આવી રીતે રિપ્રેઝન્ટ થાય g sigma x is equals to 1 upon sigma into under root 2 pi exponential minus x minus a whole square upon 2 sigma square જ્યારે sigma is greater than 0 બરાબર the function g sigma x has all the property of the Dirac delta function in the limit sigma tends to 0 એટલે કે sigma tends to 0 હોય ત્યારે એને ફોલો કરે therefore f of x minus a is equals to limit sigma tends to 0 1 upon sigma into under root 2 pi exponential minus x minus a whole square upon 2 sigma square when sigma is greater than 0 બરાબર આ ત્રણ રિપ્રેઝન્ટેશન આપણે ગાઉસિયન રિપ્રેઝન્ટેશન એના આગળનું સેકન્ડ વન બરાબર રિપ્રેઝન્ટેશન ઓફ ઇન્ટિગ્રલ ડિરાક ડેલ્ટા અને ફર્સ્ટ વન સિમ્પલેસ્ટ રિપ્રેઝન્ટેશન છે ફર્સ્ટ વન છે બરાબર આવા રિપ્રેઝન્ટેશન આપણે જોયા એટલે કે ડિરાક ડેલ્ટા ફંક્શનને કેવી રીતે રિપ્રેઝન્ટ થાય
ડેલ્ટા ફંક્શનને કેવી રીતે ઓળખી શકાય, રિપ્રેઝન્ટ કરી શકાય, એની ડેફિનેશન એ બધું આપણે આ લેક્ચરની અંદર જોયું. બરાબર છે? થેન્ક યુ.